હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું તમારા માટે એક સ્વીટ ડિશની રેસિપી લઈને આવી છું. કોઈ પણ વાર તહેવાર હોય કે ખાસ કરીને ઈદ હોય ત્યારે આ શીર ખુરમો બનતો જ હોય છે ઘણાના ઘરમાં. તો મોસ્ટલી બધાના ઘરમાં બનતી આ શીર ખુરમાની રેસિપી આજે હું તમને ઇઝીલી કેવી રીતે બનાવાય, ખાસ કરીને હું કેવી રીતે બનાવું એ જણાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કડાઈમાં 1.5 લીટર જેટલું ફૂલ ફેટનું દૂધ લીધું છે. અહીંયા બને ત્યાં સુધી ફૂલ ફેટનું દૂધ લેવાનું છે. મીડિયમ ફ્લેમ રાખી અને એને આપણે ગરમ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો દૂધ છે સરસ ગરમ થઈ રહ્યું છે. આ દૂધને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહીશું અને એને સરસ રીતે ગરમ થવા દઈશું. અહીંયા દૂધને આપણે થોડું ઘટ થવા દેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સાઈડમાં છે એ મલાઈ ચીપકી રહી છે, એને પણ આપણે ચમચાની મદદથી સ્ક્રેચ કરી અને દૂધમાં મિક્સ કરતા રહીશું. આના કારણે જ આપણી જે આ શીર ખુરમા છે એ સરસ ક્રીમી અને મલાઈદાર બનીને તૈયાર થશે. અને હા ફ્રેન્ડ્સ, તમે આ શીર ખુરમા બનાવવા માટે નોનસ્ટિક કડાઈ અથવા તો કોઈ પણ જાડા તળિયાનું વાસણ હોય એ જ લેવાનું પ્રિફર કરજો. અહીંયા આપણે સાઈડમાં દૂધ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરીએ. અહીંયા બીજા એક વાસણમાં મેં 1 ચમચી ઘી લઈ લીધું છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. અહીંયા મેં પિસ્તા, બદામ, કાજુ, સૂકી દ્રાક્ષ અને ચારોળી લીધી છે. તો અહીંયા આપણે પહેલાં કાજુ અને બદામને ઉમેરીશું કેમ કે એને શેકાતા થોડોક સમય લાગશે. તો અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ રાખી અને આપણે કાજુ બદામને સરસ રીતે સાંતળી લઈશું. 1-8 મિનિટ જેવું થાય તો તમે જોઈ શકો છો કાજુ બદામ સરસ રીતે થોડાક શેકાઈ ગયા છે. હવે આપણે એની અંદર આપણે તૈયાર કરીને કટ કરીને રાખેલા પિસ્તાની કતરણ, કાળી સૂકી દ્રાક્ષ, લાલ દ્રાક્ષ અને ચારોળી જે બધું લીધેલું એ પણ આની અંદર હવે ઉમેરી દઈશું. બધાને એકી સાથે હવે 1-8 મિનિટ માટે સાંતળી લઈશું. તો ડ્રાયફ્રૂટ્સ અહીંયા સરસ રીતે સાંતળીને આપણે લેવાનું છે. એનો ટેસ્ટ શીર ખુરમામાં સરસ લાગે છે. ગેસની ફ્લેમ અહીંયા મેં એકદમ લો કરી દીધી છે હવે. અને આપણા ડ્રાયફ્રૂટ છે એ પણ તમે જોઈ શકો છો સરસ રીતે સંતળાઈ જવા આવ્યા છે. હવે વધારાનું ઘી નીતાળી અને આપણે આ ડ્રાયફ્રૂટ્સને ડાયરેક્ટ જે આપણું બીજા બર્નર ઉપર દૂધ ગરમ થઈ રહ્યું છે એની અંદર ઉમેરી દઈશું. અને એ દૂધને પણ વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહેવાનું છે. સાઈડમાં જે મલાઈ લાગેલી હોય એને આવી રીતે લઈ અને દૂધમાં મિક્સ કરતું જવાનું. હવે જો ઘી ઓછું પડે તો 1/2 ચમચી ઘી ઉમેરવાનું, નહીતર એ જ ઘીની અંદર આપણે અહીંયા 1/2 થી 1/4 કપ જેટલી સેવાઈ લઈશું. જે રેડીમેડ ઝીણી સેવ આવે છે શીર ખુરમા માટે સ્પેશિયલ, એ જ સેવ લેવાની છે. એને એકદમ ધીમો તાપ રાખી અને ધીમા ગેસે જ આપણે એને સરસ રીતે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણી સેવાઈ છે એ પણ શેકાઈ ગઈ છે. એને પણ સરસ રીતે શેક્યા બાદ દૂધમાં બધી સેવાઈને એડ કરી દઈશું અને પછી આવી રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ લો રાખી દઈશું અને આપણે આને સરસ રીતે ઉકળવા દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે દૂધ સરસ ઘટ તો થઈ ગયું છે. હવે એને આપણે સેવાઈ સાથે હજુ ઘટ કરવાનું છે. માત્ર 2 થી 3 મિનિટમાં જ તમે જોશો કે સેવાઈ છે એ પણ સરસ કૂક થઈ જશે અને દૂધ પણ સરસ ઘટ થઈ જશે. હવે એમાં આપણે આ સ્ટેજ ઉપર 3 થી 4 ટેબલ સ્પૂન જેટલી કટ કરેલી ખજૂર ઉમેરીશું. 1 કપ કોપરાનું જાડું ખમણ, 1 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું અને 1 થી 1.25 કપ જેટલી આટલા દૂધના માપ પ્રમાણે આપણે ખાંડ ઉમેરી દઈશું. મીઠાશ અહીંયા તમે તમારા ઘરના ટેસ્ટ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. ગેસની ફ્લેમ વચ્ચે અહીંયા થોડીક મીડિયમ કરી દઈશું, એટલે કે થોડું ફાસ્ટ કરી દઈશું જેથી સરસ રીતે ફટાફટ બધું કૂક થઈ જાય. અને ફરી પાછું મીડિયમ ટુ લો કરી દઈશું ગેસની ફ્લેમ. ખજૂર ઉમેરવાથી એની નેચરલ મીઠાશ છે એ સરસ રીતે શીર ખુરમામાં મિક્સ થઈ જશે અને એનો ટેસ્ટ પણ સરસ લાગે છે. સૂકી જે ખારેક આવે છે એને પણ તમે પલાળી અને પછી એને પણ સરસ રીતે નાના ટુકડામાં કટ કરી અને તમે ઉમેરી શકો છો. ખજૂરના કારણે આપણા શીર ખુરમાનો કલર પણ ખૂબ જ સરસ આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો એ રીતે 2 થી 3 મિનિટ કૂક થયા બાદ સેવ છે એ સરસ રીતે કૂક થઈ ગઈ છે, મીન્સ કે ચડી ગઈ છે અને દૂધ પણ સરસ એવું ઘટ થઈ ગયું છે. હવે આપણે ખાંડ ઉકળે અને
હજુ થોડું દૂધ ઘટ થાય ત્યાં સુધી આપણે આ શીરખુરમાને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ઉકાળતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે કન્ટિન્યુ આવી રીતે મલાઈને અંદર સ્ક્રેચ કરીને એડ કરવાનું અને હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો શીરખુરમો છે એ બની જવા આવ્યો છે અને સરસ એવો ઘટ મલાઈદાર અને ક્રીમી એકદમ બનીને તૈયાર થયો છે. હવે ગેસની ફ્લેમ મેં અહીંયા ઓફ કરી દીધી છે અને એક સર્વિંગ બાઉલ લઈ એની અંદર હું આ શીરખુરમાને ટ્રાન્સફર કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, મોસ્ટલી દરેકના ઘરે ઈદ ઉપર ખાસ કરીને બનતો આ શીરખુરમાની રેસિપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને તમે રેસિપી જોઈ રહ્યા છો એનો મતલબ તમને આ રેસિપી પસંદ આવી છે. તો રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમને અને તમારા ફેમિલી મેમ્બર્સને મારા તરફથી ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ. ઈદ મુબારક ટુ ઓલ ઓફ યુ. હું ઈદ ઉપર મારા ઘરે આવી રીતે શીરખુરમો બનાવું છું, જે રીત મેં આજે તમારી સાથે શેર કરી છે. એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર શીરખુરમાની રેસિપી. આઈ એમ શ્યોર અત્યારે જોતાં જ તમને લોકોને મોઢામાં પાણી આવી ગયું હશે. તો હવે તમે પણ આ રીતે એકવાર જરૂરથી શીરખુરમાની રેસિપી ઘરે ટ્રાય કરજો. આઈ એમ શ્યોર તમે અને તમારા ફેમિલી મેમ્બરને આ રેસિપી ખૂબ જ પસંદ આવશે અને દરેક વખતે તમારા ફેમિલી મેમ્બર આ જ રીતે શીરખુરમો બનાવડાવશે. આમાં આપણે કોઈ પણ બજારના માવા કે પછી કન્ડેન્સ મિલ્કની ઉપયોગ કર્યો નથી. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે લોકોએ સબસ્ક્રાઈબ કરેલ છે મારી ચેનલને એ લોકોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.